नमस्ते विद्यार्थी मित्रों, ऑनलाइन एजुकेशन यूट्यूब चैनल श्री शिवम विद्याशंकुल चित्तरमां स्वागत छे। आजे आपणे धोरण 11 नी अर्थशास्त्र विषय अंतर्गत पाठ 7 भारतीय अर्थतंत्र एनी अंदर अभ्यास करीशुं, जेना अंतर्गत टॉपिक छे स्वातंत्र्य पहेलानुं भारतीय अर्थतंत्र। हवे आ टॉपिक नी अंदर आपणे आनी पहेला क्या क्या विषयो जोई लीधा, पेटा प्रकार जोई लीधा हता, के भारतीय स्वातंत्र्य पहेलानुं भारतीय अर्थतंत्र छे एना अंतर्गत रेलवे, માર્ગ પરિવહન, પછી બેંક, સામાજિક માળખું, ખેતી અને મેસુદર, આ 6 ટોપિક આપણે જોયા હતા અને ત્યાર પછીનો 7મો ટોપિક છે એમાં કર વેરાના ઊંચા દરો તેના વિશે અભ્યાસ કરીશું। હવે જો વિદ્યાર્થી મિત્રો, આપણે 4 ટોપિક જે પહેલા જોયા હતા કે રેલવે છે, માર્ગ પરિવહન છે, બેંક અને સામાજિક માળખું, આ 4 ટોપિક એવા હતા કે જે બ્રિટિશ શાસન દરમિયાન ભારતને મળેલા વરદાન રૂપ હતા અથવા તો થોડા ઘણા અંશે ફાયદાકારક હતા, અને ત્યાર પછીના જે ટોપિક છે ખેતી, અને 6મો ટોપિક હતો મેસુદર એ, અને હવે પછીના જેટલા ટોપિકનો આપણે અભ્યાસ કરીશું આ બધા મુદ્દાઓ એવા છે કે જેનાથી ભારતના અર્થતંત્ર છે એનું શોષણ થયું બ્રિટિશ સરકાર દ્વારા, તો આપણે એના વિશે અભ્યાસ કરીશું। એમાં 7મો ટોપિક હતો કરવેરાના ઊંચા દર, કે એક સર્વે મુજબ કે દાદાભાઈ નવરોજીએ કીધું હતું કે 1876માં ઊંચા આવકવાળા બ્રિટનમાં કરવેરા દ્વારા રાષ્ટ્રીય આવકના 8% હિસ્સો આવતા, એટલે એનો મતલબ શું થયો, તો કે એક સર્વે અંતર્ગત અથવા તો દાદાભાઈ નવરોજી દ્વારા એકવાર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે 1876ની સાલની અંદર જે ઊંચી આવકવાળા બ્રિટન છે, કે બ્રિટનની અંદર જે ઊંચી આવક ધરાવતા લોકો છે એ શું કરતા હતા, તો કે માત્ર ને માત્ર 8% હિસ્સો છે રાષ્ટ્રીય આવકને ટેક્સ રૂપે આપતા હતા, અથવા તો બ્રિટનની રાષ્ટ્રીય આવકમાં ટેક્સનો હિસ્સો કેટલો, તો માત્ર ને માત્ર 8%, અને એ પણ કેવા દેશની અંદર, તો કે ઊંચી આવક ધરાવતા બ્રિટનની અંદર। જ્યારે એ જ સમયમાં ભારતમાં સ્થિતિ કેવી હતી, તો કે ભારતમાં નીચી આવકવાળા પાસેથી 15% જેટલો હિસ્સો વસૂલવામાં આવતો, કે બ્રિટન છે એ સધર હતું તેની અંદર મોટા ભાગના લોકો છે એનું પ્રમાણ ઊંચી હતી, આમ છતાંય દેશની રાષ્ટ્રીય આવકમાં હિસ્સો જે જકાત છે ટેક્સના સ્વરૂપમાં વસૂલ કરવામાં આવતો એ માત્ર 8%, અને એની સામે ભારતની અંદર નીચી આવકવાળા લોકો છે એને પણ રાષ્ટ્રીય આવકની અંદર જકાત સ્વરૂપે કેટલા ટકા આપવા પડતા હતા, 15% એની પાસેથી વસૂલ કરવામાં આવતા। હવે નીચી આવકવાળા કે કેવી વસ્તુ, તો કે મીઠું જે વેચતા હોય ને, મીઠાની ખેતી કરતા હોય તે આપણને બધાને ખબર છે કે ગાંધીજીએ દાંડી કૂચે મીઠાનો સત્યાગ્રહ છે એ પ્રખ્યાત હતો, એની પાછળનું કારણ આ છે કે મીઠું છે સામાન્ય રીતે દરિયા કિનારે અને રણ પ્રદેશની અંદર બનાવવામાં આવતું, જ્યારે એ સમયની અંદર જે ભારતની અંદર મીઠું તૈયાર થાય એના પર ઊંચો ટેક્સ નાખવામાં આવતો હતો, કે જેથી કરીને એ મીઠું મોંઘું બને, અને એની સામે બ્રિટનથી આવતું મીઠું છે એના પર ટેક્સ ઓછો રાખવામાં આવતો, એનાથી શું થાય, તો કે બ્રિટન સરકાર છે એનો વેપાર વધે અને એના દ્વારા કે ભારતનો વેપાર છે એ ઘટાડવાની નીતિ હતી, એટલે કે ભારતીયનું શોષણ કરવાની નીતિ હતી, એટલા માટે ગાંધીજીએ મીઠાનું સત્યાગ્રહ કરી અને તેનો વિરોધ કરેલો હતો। ત્યાર પછીનો ટોપિક છે જકાતના વિવિધ દર, કે આયાતની નિકાસ થતી વસ્તુઓ પર જે કરવેરો નાખવામાં આવે છે તેને જકાત કહેવામાં આવે છે, કે જકાત એટલે શું, પહેલાં જો અહીંયા વ્યાખ્યા આપેલી છે કે જે એક માર્ક્સની અંદર પૂછાય છે કે જકાત એટલે શું, તો કે આયાત અને નિકાસ થતી વસ્તુઓ પર, આયાત એટલે શું, તો કે બહારના દેશોમાંથી જે વસ્તુ મંગાવવામાં આવે આપણા દેશમાં તો એને આયાત કહેવાય, અને નિકાસ એટલે શું, તો કે આપણા દેશમાંથી જે વસ્તુ તૈયાર થઈ અને વિદેશની અંદર મોકલવામાં આવે એને નિકાસ કહેવામાં આવે છે, તો કે આયાત અને નિકાસ થતી વસ્તુ પર જે કરવેરો નાખવામાં આવે છે તેને જકાત કહેવામાં આવે છે, કે કોઈ પણ દેશ હોય એની અંદર આયાત અને નિકાસ થતી હોય તો એ વસ્તુઓ પર જકાત લેવામાં આવે છે, પણ મોટાભાગે જકાતનો દર કેટલો હોય છે, 3%, 4% જેવી વસ્તુ કે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એની જકાત ઓછી હોય છે, અને જ્યારે વધારે મહત્વની વસ્તુ હોય તો એના ઉપર ઊંચી જકાત નાખવામાં આવે છે, તો એવી રીતે અહીંયા જકાત થાય છે। ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મુઘલ બાદશાહ પાસેથી 1716માં સનદ મેળવી જકાતમાં માફી મેળવી હતી। હવે બ્રિટન દ્વારા જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતની અંદર આવી ત્યારે 1716ની સાલની અંદર ત્યારે મુઘલ બાદશાહ લગભગ જાણતી હતા કે
જે પ્રદેશની અંદર વેપાર કરતા હતા તો બાદશાહની પરવાનગી લઈ અને એ પ્રદેશ પૂરતી વેપારમાં અંદર કે જકાત માફી મેળવી લીધી હતી. હવે સામે સ્થિતિ કેવી હતી તો કે ભારતીય વેપારીઓને જકાત ભરવી પડતી કે કોઈ એક પ્રદેશ છે કે જ્યાં અંગ્રેજો વેપાર કરતા હતા તો એને મુગલ બાદશાહની પરવાનગી લઈ અને એ વિસ્તાર પૂરતી કે જકાત છે એમાં માફી મેળવી લીધી અને એની સામે ત્યાં એ જ વિસ્તારની અંદર વેપાર કરતા ભારતીય જે વેપારીઓ છે એને શું કરવું પડતું હતું તો કે એ વસ્તુઓની જકાત ભરવી પડતી હતી કે જે રાજા મુગલ બાદશાહ હોય એને જકાત ભરવી પડતી અને જકાતનો ખર્ચ વધારાનો લાગે એટલે આપમેળે ભારતીય વસ્તુ કેવી બનતી હતી મોંઘી બનતી હતી. ભારતમાં સુતરાઉ કાપડની નિકાસ પર 15% જકાત બ્રિટનમાં સુતરાઉ કાપડ પર માત્ર 2.5% જકાત હતી. કે હવે સ્થિતિ કેવી ઊભી થતી હતી કે ભારતની અંદર જે સુતરાઉ કાપડ તૈયાર થતું હતું અને એનો જે નિકાસ કરવામાં આવતી હતી તો એના ઉપર કેટલા ટકા જકાત લેવામાં આવતી હતી 15% જકાત લેવામાં આવતી હતી અને એની સામે બ્રિટનમાંથી જે સુતરાઉ કાપડ તૈયાર થઈ અને ભારતની અંદર આ લાવવામાં આવતું હતું તેના પર માત્ર 2.5% જકાત લેવામાં આવતી હતી. એટલે આ રીતે કે એના લીધે શું થાય તો કે ભારતીય સુતરાઉ કાપડ છે એ આપમેળે મોંઘું બની જતું હતું કે જેથી કરીને બ્રિટન છે એનું સુતરાઉ કાપડ છે એ ભારતમાં બનેલા સુતરાઉ કાપડ કરતાં આપમેળે સસ્તું મળે છે. આમ ભેદભાવવાળી જકાત નીતિએ સુતરાઉ કાપડ ઉદ્યોગને બરબાદ કર્યો કે આ રીતે કે ભેદભાવવાળી જે જકાત નીતિ છે કે બ્રિટન કે આવતી વસ્તુઓ છે એના ઉપર જકાત ઓછી જ્યારે બ્રિટનની અંદર નિકાસ થતી વસ્તુઓ પર ઊંધી જકાત લાદવામાં આવતી એના લીધે આવી ભેદભાવવાળી જકાત નીતિને લીધે શું થયું તો કે સુતરાઉ કાપડ છે એને મોટા પાયે નુકસાન થયું અને ધીમે ધીમે સુતરાઉ કાપડ ઉદ્યોગ છે ભારતીય સુતરાઉ કાપડ ઉદ્યોગ તે પડી ગયો અને આ માત્ર એક ઉદાહરણ છે. આવી જ રીતે અન્ય વધારાના જે ઉદ્યોગો હતા એની અંદર પણ આ જ સ્થિતિ સર્જાણી હતી કે ભેદભાવવાળી જકાત નીતિને લીધે થઈ ભારતના ઉદ્યોગ ધંધા છે એ ધીમે ધીમે પડી ભાંગવા માંડ્યા અને એની સામે બ્રિટનના ઉદ્યોગ ધંધા છે એનો ઝડપથી વિકાસ થવા લાગ્યો. ત્યાર પછીનો નવમો ટોપિક છે ઉદ્યોગ નીતિ કે 1750 થી 1850 દરમિયાન ઔદ્યોગિક ક્રાંતિ થઈ હતી કે આપણને બધાને ખબર છે કે બ્રિટનની અંદર 1750 થી 1850 એટલે કે 18મી સદી છે એ ઔદ્યોગિક ક્રાંતિ તરીકે ઓળખવામાં આવતી હતી અને એ જ સમય દરમિયાન કે 1858 સુધીમાં ભારતનો ઘણો ભાગ અંગ્રેજ શાસન નીચે આવી ગયો હતો કે જ્યારે ઔદ્યોગિક ક્રાંતિ થઈ 1750 થી 1850 દરમિયાન એ જ સમય દરમિયાન એક તરફ ઇંગ્લેન્ડની અંદર ઔદ્યોગિક ક્રાંતિ ચાલુ હતી અને બીજી બાજુ ભારતની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એ પોતાનો પગ પેશાવો કરતી હતી એટલે કે પોતાનો પગ છે પોતાનો વેપાર ધંધા છે ધીમે ધીમે મજબૂત કરતા હતા કે 1858 સુધીમાં કે જ્યાં સુધીમાં ઇંગ્લેન્ડની અંદર ઔદ્યોગિક ક્રાંતિ થઈ ગઈ ઇંગ્લેન્ડ અથવા તો બ્રિટન ત્યાં સુધીમાં 1858 સુધીમાં ભારતમાં પણ કે અંગ્રેજોએ ઘણા ખરો ભારતીય વિસ્તાર છે પ્રદેશો છે એના ઉપર પોતાનું શાસન રાખી દીધું હતું અથવા તો કે ભારતના મોટો ભાગ છે એને પોતાની ગુલામી નીચે આવરી લીધા હતા. બ્રિટનમાં ઉત્પાદિત વસ્તુ વધુ વેચાય તેવી નીતિ અપનાવી કે સત્તા ભારતના જે પ્રદેશો ઉપર હતી એ પ્રદેશો ઉપર બ્રિટન છે એમાં બ્રિટનથી આવતો માલ સામાન છે વધારે પ્રમાણમાં વેચાય અને એની સામે ભારતમાં બનતો માલ સામાન છે એ ઓછા પ્રમાણમાં વેચાય કે જેથી વેપાર દ્વારા બ્રિટનને આર્થિક લાભ મળે એવી નીતિ અંગ્રેજોએ અપનાવી હતી. ભારતીય ઉદ્યોગ સાહસિકો નિરુત્સાહ બન્યા છે. હવે એને લીધે શું થયું તો કે ધીમે ધીમે ભારતમાં બનતા જે વસ્તુઓ છે એ મોંઘી મળવા લાગી અને એને લીધે ભારતના જે વેપારીઓ છે એનો ઉદ્યોગ ધંધો પડી ભાંગવા માંડ્યો. એને લીધે વેપારીઓ છે એ નવ સાહસ કરતા ન હતા કે વેપાર તરફનું જે રુચિ છે એ ઓછી થવા માંડી પોતે નિરુત્સાહ બન્યા કારણ કે નુકસાન વધારે અને એને લીધે તે શું થયું તો કે વિકાસની બદલે પડતી ઉદ્યોગ પડી ભાંગ્યા કે ભારતીય ઉદ્યોગ જે અત્યાર સુધી વિકાસ કરતા હતા વિદેશની અંદર વિકાસ કરીને એને બદલે ધીમે ધીમે જે વેપારીઓ છે એનો વિરુદ્ધતા બનતા ગયા અને એને લીધે ધીમે ધીમે ભારતના ઉદ્યોગ અને વેપાર છે એ પડી ભાંગવા લાગ્યા અને લોકોનું જે છે જ્યાં કામ ધંધા તરફનું ધ્યાન તે તરફ જવા માંડ્યું ખેતી તરફ કે ધીમે ધીમે લોકો વેપારમાંથી હટી અને ખેતી તરફ વધવા માંડ્યા.
खेती तरफ प्रयाण करा अने એ રીતે થઈ સૂચિત તો કે શ્રમિકોની ખેતી પર ભારણ વધ્યું એટલે કે અત્યાર સુધી જે ખેતીની અંદર થોડાક મજૂરો કે લોકો કામ કરતા હતા હવે ધીમે ધીમે બધા વેપાર છોડી અને કે તરફ વળ્યા ખેતી ઉપર વળ્યા એને લીધે ખેતી ઉપર બોજ વધવા લાગ્યો બોજી રહ્યું ત્યાર પછી છે આર્થિક શોષણ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને બ્રિટિશ સરકારે બ્રિટિશ અર્થતંત્રને લાભ થાય તેવી વેપાર નીતિ અપનાવી કે મોટા ભાગે કે બ્રિટિશ અર્થતંત્ર છે એને લાભ કરાવવા માટે થઈ કે ઈસ્ટ ઇન્ડિયા કંપની અને બ્રિટન સરકાર દ્વારા જે સંચાલિત હતી કે તેણે શું કર્યું તો કે એવી જ અર્થતંત્ર અથવા તો એવી જ વિદેશ નીતિ અપનાવી કે જેનાથી શું થાય તો કે બ્રિટનનું અર્થતંત્ર છે એને લાભ થાય એવી બધી વેપાર નીતિઓ છે ભારતની અંદર અપનાવી ભારતીય સાધનોનો મહત્તમ ઉપયોગ કરી બ્રિટનના ઉદ્યોગોનો વિકાસ એના માટે એણે શું કર્યું તો કે મોટા ભાગે ઇંગ્લેન્ડની અંદર ઔદ્યોગિક ક્રાંતિ થઈ હતી અને ઉદ્યોગ માટે કાચા માલની જરૂર હતી ઉદાહરણ તરીકે સુતરાઉ કાપડ છે તો એના માટે કપાસની જરૂર હોય પછી ઘડીની જરૂર પડતી તો આવી બધી વસ્તુઓ છે કે જે ભારતની અંદર ઉત્પાદિત થતી હતી કે ભારતના મહત્તમ સાધન એટલે શું તો કે ભારતની જે કુદરતી સંપત્તિ છે એની દ્વારા જે વસ્તુ થતી હોય તો આવા જે સાધનો હતો એનો કાચા માલ તરીકે ઉપયોગ કરી અને બ્રિટનના ઉદ્યોગોનો વિકાસ કર્યો કે સસ્તા ભાવે કાચા માલ લઈ જઈ બ્રિટનની અંદર ઉદ્યોગની અંદર તૈયાર કરી અને એ જ માલથી ભારતીય બજારમાં ઊંચા ભાવે વેચવામાં આવતો કે કાચો માલ છે એ સસ્તામાં લઈ જતા હતા અને એની સામે એ જ વસ્તુ ઉદ્યોગમાં તૈયાર કરી અને જે વસ્તુ તૈયાર થાય એ મોંઘા ભાવે ભારતના બજારની અંદર વેચવામાં આવતું હતું એનાથી શું થયું તો કે બ્રિટન ઉદ્યોગ છે એનો વિકાસ થાય છે જ્યારે ભારત છે એના સાધનો છે એનો દુરુપયોગ થાય છે ખેતીની નીતિ અને ઉદ્યોગ નીતિ બ્રિટનના ઉદ્યોગને પ્રોત્સાહન આપ્યું હતું કે બ્રિટન સરકારે એવી જ નીતિ ભારતની અંદર અપનાવી કે જેના દ્વારા ખેતી અને ઉદ્યોગ છે એનાથી વધારેમાં વધારે લાભ છે એ બ્રિટિશ અર્થતંત્રને લાભ થાય અથવા તો પોતે વધારે પ્રમાણે કરી શકે એવા ઉદ્યોગ એવી ઉદ્યોગ નીતિ છે એને વધારે પ્રોત્સાહન આપ્યું છે બ્રિટિશ ઉદ્યોગમાં જરૂરી કાચા માલ માટે ભારતીય ખેતીનું વેપારીકરણ થયું કે વેપારીકરણ પહેલી વાર શરૂઆત થઈ કે બ્રિટિશ સરકાર છે બ્રિટિશ ઉદ્યોગમાં જરૂરી જેમ કીધું કે સુતરાઉ કાપડ માટે કપાસની જરૂર હતી વળી છે તો આવા જે કાચો માલ છે એના માટે તેણે શું કર્યું તો કે ખેતી છે એનું વેપારીકરણ શરૂ થયું વેપારીકરણ એટલે શું તો કે જે કપાસ છે ગળી છે એનું વાવેતર ફરજિયાત અને એનું વેચાણ અંગ્રેજોને જાય એવી નીતિ અપનાવી જેથી બ્રિટિશ અર્થતંત્રને અનુકૂળ વસ્તુઓ અને સેવાઓ મળી રહે કે ખેતીનું વેપારીકરણ થયું એનાથી શું ફાયદો થયો તો કે બ્રિટિશ અર્થતંત્ર છે એટલે કે બ્રિટિશનું આવક વધારે મજબૂત થાય એવી વસ્તુઓ અને સેવાઓ મળી રહે તેવી નીતિઓ છે એને અપનાવી અથવા તો એના ઉપર જો વધે તો આ રીતે આજે આપણે ત્યાર પછીના જે છે 7 થી 8 અને 10 સુધી આર્થિક શોષણ કેટલા ટોપિક જોયા અને હવે પછીનો ટોપિક છે એ આપણે આવતા વીડિયોની અંદર જોઈશું.